હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબાડ તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં। આજે હું તમારી સાથે સેન્ડવિચ બનાવવાની રેસીપી શેર કરીશ। તો રેસીપી શરૂ કરતાં પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી મારા દરેક રેસીપીના વિડીયો તમારા સુધી સૌથી પહેલાં પહોંચી શકે। તો ચાલો રેસીપી શરૂ કરીએ। સેન્ડવિચ બનાવવા માટે મેં આ એક મોટી કઢાઈ લીધેલી છે। તેમાં મેં 2 ચમચા જેટલું તેલ એડ કર્યું છે। હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે। ત્યારબાદ તેમાં અડધી ટીસ્પૂન જેટલી રાઈ એડ કરીશું। ત્યારબાદ અડધી ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું। થોડા મીઠા લીમડાના પાન એડ કરીશું। અડધી ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું। ત્યારબાદ એક મરચાંના ટુકડા એડ કરીશું। હવે આપણે તેમાં ખમણેલું આદુની પેસ્ટ એડ કરીશું। ત્યારબાદ 1 બાઉલ જેટલી ડુંગળી એડ કરીશું। ડુંગળી મેં ઝીણી સમારીને લીધેલી છે। ત્યારબાદ આ રીતે ડુંગળીને સાતળી લેવાની છે। હવે આપણે તેમાં અડધી ટીસ્પૂન જેટલી હળદર એડ કરીશું। ત્યારબાદ 1 સ્પૂન જેટલું મીઠું એડ કરીશું। હવે ડુંગળી થોડી લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાતળી લેવાની છે। 2 થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ડુંગળી એકદમ સરસ લાઇટ બ્રાઉન કલરની થઈ ગઈ છે। ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા ટમેટાં એડ કરીશું। ટમેટાં બરાબર રીતે મિક્સ થઈ જાય, એટલે કે એકદમ ગળી જાય ત્યાં સુધી મિક્સ કરવાના છે। ત્યારબાદ તેમાં આપણે 2 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું। 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું એડ કરીશું। અડધી ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરીશું। ત્યારબાદ 1 ચમચી જેટલી એટલે કે 1 ટીસ્પૂન જેટલી ખાંડ એડ કરીશું। ત્યારબાદ 1 લીંબુનો રસ એડ કરીશું। હવે બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે। હવે બધું બરાબર રીતે સતળાઈ ગયું છે। ત્યારબાદ તેમાં આપણે બાફેલા બટેટા જે મેં છૂંદો કરીને રાખેલા છે તે એડ કરીશું।
હવે આપણે ચમચાની મદદથી બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેમાં બાફેલા વટાણા એડ કરીશું. મેં લીલા વટાણા એડ કર્યા છે, જે થોડીવાર માટે બાફી લીધા છે. હવે આપણે થોડા લીલા ધાણા એડ કરીશું. તો તૈયાર છે આપણો સેન્ડવિચનો મસાલો. હવે આપણે બ્રેડની 2 સ્લાઇસ લીધેલી છે. જેમાં આપણે આ રીતે ચમચીની મદદથી મસાલો ભરી લઈશું. બ્રેડની સ્લાઇસને બરાબર રીતે આ રીતે મસાલાથી કવર કરી લેવાની છે. ત્યારબાદ તેના પર આ રીતે બીજી બ્રેડને મૂકી દઈશું. આ રીતે આપણે બીજી બ્રેડમાં પણ મસાલો એડ કરી દઈશું. હવે આપણે તેમાં ઉપરથી આ રીતે ચીઝને ખમણી લઈશું. આ રીતે ચીઝને ખમણીને તેના પર આપણે બ્રેડથી કવર કરી દઈશું. આ રીતે તેના પર બીજી બ્રેડને રાખી દઈશું. હવે આપણે બંને સેન્ડવિચને ટોસ્ટરમાં શેકી લઈશું. તો તૈયાર છે આપણી સેન્ડવિચ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. આ મસાલાવાળી સાદી સેન્ડવિચ છે. અને મેં ચીઝવાળી સેન્ડવિચ પણ બનાવી છે, જે મારા બાળકોને ખૂબ જ પસંદ છે. ચીઝવાળી સેન્ડવિચ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. મેં તેને ખજૂર આંબલીની મીઠી ચટણી અને લીલી ચટણી સાથે સર્વ કરેલી છે. તમે ટોમેટો કેચઅપ અથવા તો કોઈ પણ ચટણી સાથે સર્વ કરી શકો છો. તો તૈયાર છે આપણી બંને ટાઈપની સેન્ડવિચ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલી સરસ લાગે છે. તો મારી રેસીપી તમે જરૂરથી ટ્રાય કરશો. જો મારી રેસીપી ગમે તો મારી ચેનલ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરશો અને બેલ નોટિફિકેશન ઓલ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.